नमस्कार मित्रों, जो तमे अमारी चैनल में नवा होय अने हजी सुधी तमे अमारी चैनल ने सब्सक्राइब न करी होय तो अमारी चैनल ने सब्सक्राइब करो अने बाजू में आपेल बेल आइकॉन ने प्रेस करो जेथी करीने अमारा आवनार तमाम वीडियो नी नोटिफिकेशन्स तमने तमारा मोबाइल पर तरत मळी रहे। आभार। हेलो विद्यार्थी मित्रों, ध अल्ट्रामाई स्कूल में आपनु हार्दिक स्वागत करू छू। तो आपणे वात करीए धोरण 11 आर्ट्स विषय समाजशास्त्र यूनिट नंबर 5 के संस्कृति अने सामाजिकीकरण अने पार्ट नंबर 2 के पार्ट नंबर 2 में आपणे सामाजिकीकरणनो अर्थ सामाजिकीकरणना वाहक तरीके आपणे एजन्सीओनी माहिती मेळवानी छे जेमां कुटुंब मित्र जूथ शाळा समूह माध्यम अने सामाजिकीकरणना अन्य वाहकों तरीके आपणे एनी माहिती मेळवाना छे जेमां पार्ट नंबर 1 में आपणे संस्कृतिनो अर्थ तेना लक्षणों तेना प्रकारों सभ्यता सभ्यतानो अर्थ अने सभ्यतानुं कार्यक्षेत्र विशे आपणे माहिती मेळवी। तो पार्ट नंबर 1 पार्ट नंबर 2 में आपणे सामाजिकीकरणनो अर्थ अने सामाजिकीकरणना वाहक तरीके आपणे माहिती मेळवीए। तो बात करिए कि समाज समाजनी रचना करवा माटे मानव संबंधों अति आवश्यक छे। आ संबंधों मानवीना बालपणथी शुरू थाय छे अने मानव जीवनना अंत सुधी चाले छे। आ संबंधोनी विकसित विकसती प्रक्रियाने सामाजिकरण कहेवामां आवे छे। बीजा अर्थमां व्यक्तिनी शीखवानी प्रक्रियाने सामाजिकरणनी प्रक्रिया तरीके ओळखवामां आवे छे। तो आपणे वात करीए सामाजिकरणनो अर्थ के सामाजिकरण एक प्रक्रिया छे। आ प्रक्रिया व्यक्तिना समग्र जीवनकाळ सुधी सतत चालु ज रहे छे के जन्मथी मांडी अने मृत्यु सुधी सामाजिकरणनी प्रक्रिया जीवनकाळ सुधी सतत ने सतत चालु ज रहे छे। सरल शब्दमां कहीए तो जैविक व्यक्तिने सामाजिक व्यक्ति बनावती प्रक्रियाने सामाजिकीकरण तरीके ओळखवामां आवे छे कि आपणी पासे जे काय जैविक के जोई शकीए छीए स्पर्श करी शकीए छीए जे वस्तुओ एमां आपणे सतत ने सतत आपणा जीवनकाळ दरमियान ઉપયોગમાં આવતી એ વસ્તુઓને આપણે એનો વિકાસ કરીએ અને સમાજમાં આપણે તે વસ્તુને વ્યક્તિ તરફ આકર્ષવામાં આપણે કંઈક અલગ જ પ્રકારની પ્રેરણા મળે તેને આપણે એક સામાજિકરણનો એક ભાગ તરીકે આપણે ઓળખાવી શકાય છે। સામાજિકીકરણના પરિણામે વ્યક્તિ સમાજના એક સભ્ય તરીકે સામાજિક અપેક્ષાઓ મુજબ જીવન જીવતા શીખે છે। સામાજિકીકરણ બાળકને સમાજના ધોરણો એટલે કે જે કાંઈ નીતિ નિયમો રિવાજો છે તે મૂલ્યો કેનું મૂલ્ય કેવું હોઈ શકે લાગણીઓ કે લોકો પ્રત્યેની લાગણી ભૂમિકાઓ જે કામ પ્રત્યેની જવાબદારી અને વર્તન કે તમારું જે વર્તન છે તે પદ્ધતિ શીખવતી એક પ્રક્રિયા છે કે સામાજિકરણ કેવી છે તો કે બાળકને એક જન્મથી માંડી અને મૃત્યુ સુધી એના ધોરણો મૂલ્યો લાગણીઓ ભૂમિકાઓ અને વર્તન પદ્ધતિ શીખવતી એક પ્રક્રિયા છે। સામાજિકીકરણ થતાં બાળક પોતાના સમાજના સાંસ્કૃતિક માળખામાં ગોઠવાય છે કે બાળક જેમ જેમ મોટું થાય છે એમ તેના સમાજમાં એક સાંસ્કૃતિક માળખામાં તે ધીમે ધીમે ગોઠવાતું જાય છે। સામાજિક અપેક્ષાઓ પૂર્ણ કરવા તે સમર્થ બને છે કે સામાજિક અપેક્ષાઓ કે સમાજની જે અપેક્ષાઓ છે કે બાળક મોટું થાય અને સમાજમાં એક સારો એવો નાગરિક બને સારો એવો હોદ્દેદાર કે દરજ્જો પ્રાપ્ત કરે એવી અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે તે સમર્થ બને। આમ સામાજિકરણના બાળકના સામાજિક અને સાંસ્કૃતિક જીવનનું ઘડતર કરતી પ્રક્રિયા છે।
सामाजिकरण एक एवी आंतर प्रक्रिया छे जेना द्वारा व्यक्ति टेवो कौशल्यो मान्यताओ तथा विवेक बुद्धि सीखे छे जे सामाजिक समूह तथा संप्रदायों में असरकारक भाग लेता भाग लेवा माटे आवश्यक गणवामां आवे छे। सामाजिकीकरण विना समाजे तेनी मेळे चालू रही सके नहीं अथवा संस्कृति अस्तित्व धरावी सके नहीं। के तमे जोशो के कंईक अलग ज के विकासनी प्रगति में ज्यारे तमे जोशो के बाळकनो विकास करवानो थाय तो के माता पिता वगर बाळकनो विकास थतो नथी। तो तेवी ज रीते सामाजिकीकरण विना समाज तेने तेनी मेळ एटले के चालू रही सके नहीं अने संस्कृति अस्तित्व धरावी सके नहीं। समझाय छे के बे एक सिक्कानी बाजू के एक सिक्का बाजू तमे जोशो राजा अने राणी तो तेवी एवी ज रीते सामाजिकरण अने संस्कृति तो के एकाबीजा एटले के एकाबीजा वगर छे तो के अस्तित्वमां आवी शकतुं नथी। तो आपणे सामाजिकरणनो अर्थ जोयो त्यारबाद आपणे वात करीए सामाजिकीकरणनी व्याख्या। तो કેટલાક સમાજશાસ્ત્રીઓ એમની વ્યાખ્યા આપે એટલે કે આપતા જણાવે છે કે કિંગ્લેસ ડેવિસ જણાવે છે કે નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય છે કે જ્યારે સમાજમાં અથવા કુટુંબમાં નવું બાળક જ્યારે જન્મે ત્યારે તેને ધોરણો મૂલ્યો લાગણીઓ ભૂમિકા અને वर्तन पद्धति शीखवा माटे बाळकनुं सामाजिक व्यक्ति तरीके घडतर करवानी प्रक्रिया शुरू थई जाय छे त्यारे एवी प्रक्रिया ने सामाजिकीकरण कहेवाय छे। त्यारबाद होर्टन अने हंट सामाजिकरण एक एवी प्रक्रिया छे के सामाजिकरणनी एक एवी आंतरक्रियानी प्रक्रिया छे जेना द्वारा व्यक्ति पोताना समूहना धोरणों पोताना जीवन में उतारे छे जेना परिणामे एक विशिष्ट स्व जन्मे छे। के तमे जोशो के सामाजिकरण एक एवी आंतरक्रियानी प्रक्रिया छे जेना द्वारा व्यक्ति पोताना समूहना धोरणों पोताना जीवन में उतारे छे के आपणे आपणा कुटुंबना जे काय नियमो छे ए आपणा जीवन में आपणे शुं एटले के उतारीए छे पछी जेना परिणामे आपणे शुं एक विशिष्ट स्व जन्म छे के आपणे आपणा पोतानी ओळख आपणे बतावीए छे के आपणा वारसामां आपने जे काय मळेलुं छे आपणा माता-पिताએ जे काय આપણામાં સંસ્કારોનું સિંચન કર્યું છે તો એ સંસ્કારોનું પરિણામ આપણે વિશિષ્ટ સ્વ કે આપણે જન્માવવાનું છે આપણે એને નવો જન્મ આપવાનો છે એક નવી ઓળખ આપવાની છે કે આપણે આપણા માતા-પિતા ભણી ગણીને મોટો કરે પછી આપણે આપણા આપણી જાતને એક ઓળખ બનાવવાની છે એક ઓફિસર કે સરકારી ઓફિસર બની અને આપણે અલગ જ પ્રકારનું આપણે એક વિશિષ્ટ સ્વ એટલે કે આપણે ઓળખ આપણે જન્મ તેને આપવાનો છે। તો આ હતી આપણી સામાજિક એટલે કે સામાજિકીકરણની વ્યાખ્યા। ત્યારબાદ આપણે વાત કરીએ સામાજિકીકરણના વાહકો અને એની એજન્સી કે વ્યક્તિના જીવનમાં બાળપણથી શરૂ કરી તેના અંત સુધી અનેક એજન્સીઓ તેનું સામાજિકીકરણ કરે છે તેમાં કુટુંબ મિત્ર જૂથ અને શાળા મુખ્ય ભાગ ભજવે છે। તો આપણે આ એજન્સીઓની ભૂમિકાને સમજીએ કે જ્યારે વ્યક્તિ જીવનમાં બાળપણથી શરૂ કરી અને અંત સુધી અલગ અલગ એજન્સીઓ તરીકે એનો સામાજિક એટલેનો વિકાસ કરે છે પછી કુટુંબને આધીન હોય કે મિત્ર જૂથને આધીન હોય કે શાળા હોય એના મુખ્ય ભાગો ભજવે છે। તો આપણે વાત કરીએ ફર્સ્ટ કુટુંબ કે સામાજિકરણની એજન્સી તરીકે પ્રથમ એજન્સી આવે છે કુટુંબ કે વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં કુટુંબ એ સામાજિકીકરણનું પાયાનું અને અગત્યનું માધ્યમ છે કે કુટુંબ કે આપને ઓળખ આપે છે આપણો વિકાસ આપણા કુટુંબમાંથી જ થાય છે એટલે છે કે વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં
કુટુંબ એ સામાજિકરણનું પાયાનું અને અગત્યનું માધ્યમ છે. કારણ કે આપણા માતા પિતા દ્વારા જ આપણો જન્મ થાય છે, ત્યારબાદ આપણે અલગ અલગ એટલે કે અલગ અલગ સામાજિકરણનું અથવા આપણે કુટુંબમાં આપણો જન્મ થાય છે તો ધીમે ધીમે ત્યાંથી જ આપણા વિકાસના પગથિયાના પંથો શરૂ થઈ જતા હોય છે. બાળક સૌપ્રથમ કુટુંબના જ સંપર્કમાં આવે છે. માતા પિતા અને ભાઈ બહેનના સંબંધો દ્વારા બાળક એક જૈવિક વ્યક્તિમાંથી સામાજિક વ્યક્તિ બને છે. મોટાભાગની વ્યક્તિઓમાં સંસ્કૃતિઓમાં કુટુંબમાં માતા પિતાની ભૂમિકા સામાજિકરણની પ્રક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે. કે તમે જુઓ છો કે આપણા કુટુંબમાં આપણા માતા પિતા જે ભૂમિકા ભજવે છે તો એ કેવો ભાગ ભજવે છે? તો ખૂબ જ મહત્વનો. કે એની ભૂમિકામાં કે એની જવાબદારીઓમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ખામી રહેવા એટલે કે ખામી જોવા મળશે નહીં. માતા પિતા કે તેનો પ્રેમ, વાત્સલ્ય, હૂંફ વગેરે બાળકના મનમાં સામાજિક અને માનસિક સલામતીની ભાવના ઉત્પન્ન કરે છે. કે માતા પિતા છે એમના બાળકમાં લાગણી, ભાવના અને હમદર્દી તો કે એવા પ્રકારના ભાવથી એના મનમાં માનસિક રીતે સલામતીની ભાવના ઉત્પન્ન કરે છે, જે વ્યક્તિત્વના વિકાસમાં અગત્યની છે. કે એના બાળક માટે ખૂબ જ અગત્યની ગણવામાં આવે છે. કુટુંબ બાળકને તેના વર્તન માટે માર્ગદર્શન, દોરવણી તેમજ નિશ્ચિત અને સ્પષ્ટ ધોરણો પૂરા પાડે છે અને તે ધોરણોનો સમજાવટ કે દબાણથી અમલ કરાવે છે. કે બાળકને છે તો કે કુટુંબના બાળકને તેના વર્તન માટે યોગ્ય માર્ગદર્શન આપે છે. ક્યાં કઈ રીતે જવું, નિશ્ચિત અને સ્પષ્ટ ધોરણો એટલે કે નીતિ નિયમો પૂરા પાડી અને અમુક સમજાવટ અને દબાણથી તો કે તેને અમલ એટલે કે એને અમલ કરવામાં આવે છે. કે બાળકને છે જેમ જેમ મોટું થાય છે તો એને અમુક પ્રકારે દબાણમાં વ્યવસ્થિત રીતે શાંતિથી અને નીતિ નિયમોને આધીન એનું જીવન છે તો કે વ્યવસ્થિત બનાવવામાં આવતું હોય છે. બાળકને પોતાના ભાઈ બહેનનો સાથેના સમાનતાના સંબંધ કુટુંબમાંથી જ મળી રહે છે. કે કુટુંબમાં બાળકને એના મા એટલે કે ભાઈ બહેન છે તો કે એના સમાનતાના સંબંધો એટલે કે કુટુંબમાંથી જ મળી રહેતા હોય છે. કુટુંબ બાળકને સમાજના પાયાના મૂલ્યો, ધોરણો અને વર્તન વ્યવહારની રીતો શીખવે છે. કુટુંબ તેને સમાજના લોકાચાર, પરંપરા, રૂઢિ, રિવાજ વગેરેનું જ્ઞાન આપે છે. કે કુટુંબ બાળકને શું શીખવે છે તો કે સમાજના લોકાચાર કે લોકો સાથે કઈ રીતે વાતચીત કરવી, પછી પરંપરાઓ કે ઘરની જે કાંઈ પરંપરાઓ છે, જે કાંઈ રૂઢિ છે કે વડીલોનો આદર કરવો, માન સન્માન આપવું, કે પરંપરા હોય છે કે વડીલો આવે ત્યારે ઊંચા અવાજમાં વાત નહીં કરવાની, પછી તો કે ખોટી રીતે વર્તન ન કરવું, રિવાજ તો કે રિવાજ એવો હોય છે કે વડીલો આવે, અતિથિ દેવો ભવો, પાણી આપવું અને ઘણી એટલે કે ઘણા એવા અલગ અલગ પ્રકારના તો કે બાળકને છે તો કે કુટુંબમાંથી આવા જ્ઞાન આપવામાં આવે છે. આમ કુટુંબ બાળકને સાંસ્કૃતિક વારસાની સૌથી આવશ્યક અને મહત્ત્વની બધી જ બાબતો સામાજિકીકરણ દ્વારા શીખવે છે. આધુનિક સમાજમાં ઘરની બહાર કામ કરવા જતી માતાઓ પર બાળકના સર્વાંગી વિકાસની અનેકવિધ જવાબદારીઓ વધી જાય છે. કુટુંબની સંસ્કૃતિ અને આર્થિક સ્થિતિ સામાજિકીકરણની પ્રક્રિયામાં અસર પામે છે. દાખલા તરીકે રૂઢિચુસ્ત કુટુંબમાં ઉછેરેલા બાળકો તથા ઉદારમતીવાદી કુટુંબમાં ઉછરેલા બાળકોમાં તફાવત જોવા મળશે. કે તમે જુઓ છો કે ઘણીવાર રૂઢિચુસ્ત કુટુંબમાં કે જે બાળકો નીતિ નિયમો છે, રૂઢિઓ પરંપરામાં જે કુટુંબમાં ઉછરેલા બાળકો છે અને ઉદારમતી બાળકો એટલે કે નિખાલસ બાળકો, તો કે આ બે બાળકોનો જ્યારે તફાવત કરવામાં આવે ત્યારે એમાં અલગ અલગ પ્રમાણે ખાણીપીણીની દ્રષ્ટિએ, પોશાકની દ્રષ્ટિએ, ભાષાની દ્રષ્ટિએ તો કે ઘણો એવો તફાવત જોવા મળશે. તો તમને જે ચિત્ર આપેલું છે કુટુંબમાં કે પતિ પત્ની છે
અને તેમના બે સંતાનો, કે એમાં બાળકનો સર્વાંગી વિકાસ કરવાની માતા પિતામાં ક્ષમતા જોવા મળે છે, કે બાળક જ્યારે કુટુંબમાં જન્મ લે છે ત્યારે તેનો સર્વાંગી વિકાસ કરવાની એના માતા પિતામાં ખૂબ જ જવાબદારીઓ વધી જાય છે, અને એ જવાબદારીઓથી બાળકનો સર્વાંગી વિકાસ કરવામાં ક્યારેય પાછા પડતા નથી. તો આ હતું આપણું કુટુંબ. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્ર જૂથ. બાળકના સામાજિકીકરણ માટે કુટુંબ ઉપરાંત બીજી એજન્સી તેનું મિત્ર જૂથ છે, કે કુટુંબ બાદ બાળકની કોઈ વિકાસની પ્રક્રિયામાં પ્રગતિ એટલે કે પ્રગતિ પંથનું બીજું માળખું હોય તો એટલે કે બીજું આવે છે મિત્ર જૂથ. કુટુંબની બહાર પોતાના સમોવડિયા મિત્ર સાથે બાળક આંતરક્રિયામાં જોડાય છે. સમોવડિયા એટલે કે એના લેવલ પ્રમાણે, કે 10 વર્ષનું બાળક છે તો 10 વર્ષના બાળક સાથે જ એની આંતર એટલે કે બાળકની આંતરક્રિયાઓ જોડાશે. આવું મિત્ર જૂથ પણ બાળકનું સામાજિકીકરણ કરે છે. આ મિત્ર જૂથ નિકટવર્તી હોય, બાળકના તેના મિત્ર સાથેના સંબંધો ગાઢ, વૈયક્તિક અને સહાનુભૂતિ વળી આવે છે. કે સંબંધો કેવા બને છે તો કે ગાઢ રીતના વૈયક્તિક એટલે કે વૈયક્તિક એટલે કે કેવા કે એના વ્યક્તિત્વ સાથે એવા સહાનુભૂતિ ભર્યા, કે જ્યારે એક વ્યક્તિ તરીકે અને ખૂબ જ લાગણીવાળા સંબંધો બની જતા હોય છે, તેમાંથી બાળક વાતચીત, શિસ્ત, વર્તન, નિયમો, ધોરણો વગેરે શીખે છે. આવું મિત્ર જૂથ પડોશમાં પણ હોય છે અને શાળામાં પણ જોવા મળે છે, કે બાળક ધીમે ધીમે તમે જોશો તેમાંથી શું શીખે છે તો કે વાતચીત કરવાનું, શિસ્તમાં રહેવાનું, વર્તન, નિયમો, ધોરણો વગેરે એમાંથી શીખે છે. પછી આવું મિત્ર જૂથ પડોશમાં પણ હોય અને શાળામાં પણ હોય. બાળકના તેના મિત્રો સાથેના સંબંધમાં લોકશાહી અને સમાનતા ભર્યા વાતાવરણનું મહત્ત્વનું છે. લોકશાહી એટલે કે લોકો થકી લોકો વડે ચાલતું તે, કારણ કે એનું મિત્ર જૂથ છે તો કે એના દ્વારા ચાલતું હોય છે. અને કેવું હોય છે તો કે સમાનતા ભર્યું, એમાં કોઈ સાથે ભેદભાવ રાખશે નહીં. આ સંબંધો સત્તા અને તાબેદારીના નથી. કે આ સંબંધો કહેવાય છે કે સત્તા, કે એમાં કોઈને દરજ્જો, કે એમાં કોઈની તાબેદારી હોતી નથી, પરંતુ સમાનતા ભર્યા હોય છે. તો કે કેવો હોય છે તો કે બધાને સમાન પ્રકારનો, કોઈ મિત્ર સાથે કે મિત્ર જૂથમાં કોઈને ભેદભાવ રાખવામાં આવતો નથી. ખેલકૂદ અને રમતો દરમિયાન કૌશલ્યો અને તેના નિયમોના પાલન દ્વારા વ્યાપક સમાજમાં કાયદા અને ધોરણોનું પાલન કેવી રીતે કરવું તેનો પણ બાળકને ખ્યાલ આવે છે. કે જ્યારે ખેલકૂદ અને રમત દરમિયાન જે કૌશલ્ય કે બાળકમાં જે કૌશલ્ય પ્રગટે છે, તો એ જે નિયમો છે એ નિયમને કઈ રીતે પાલન કરવું, સમાજમાં તે અંગેનું જ્ઞાન, જે ધોરણો, જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોનું પાલન કેવી રીતે કરવું, એ બાળકમાં એનો ખ્યાલ એટલે કે સ્પષ્ટ થાય છે. મિત્ર જૂથના સભ્ય થવાથી બાળકમાં પરસ્પર સહકારની ભાવના જન્મે છે. કે મિત્ર જૂથથી શું થાય છે તો કે બાળક પરસ્પર એટલે કે નજીકના સહકાર કે લોકોને મદદ કરવાની ભાવના જન્મે છે. તેઓમાં એકબીજામાં એટલે કે એકબીજા માટે જતું કરવાની ખેલદીલી પણ વિકસે છે. કે તે બાળકમાં શું થાય છે તો કે એકબીજા પ્રત્યે જતું કરવાની, કે ભાઈ કંઈક ખોટું કે લાગણી એવી દુભાઈ ગયું અથવા કંઈક એવું બની ગયું હોય તો કે જતું કરવાની પણ એનામાં ખેલદીલી એટલે કે એના મનમાં એવો વિશ્વાસ પ્રગટી જાય છે. બાળકનું મિત્ર જૂથ જો સમાજના ધોરણો કે નિયમોનું પાલન કરતું હોય તો તે બાળકના સામાજિકીકરણમાં અસરકારક સાધન બને છે. કારણ કે બાળક જો એના મિત્ર જૂથમાં સમાજના જે કંઈ નીતિ નિયમો છે, જે ધોરણો એનું પાલન કરે, તો એ બાળકના સામાજિકરણમાં ખૂબ જ વ્યવસ્થિત રીતે એના યોગ્ય એટલે કે એના ફાયદા માટે હોતું હોય છે. બાળકોની એકબીજા ઉપર ઘણી અસર થતી હોય છે. મિત્ર જૂથની સારી ટેવ વિચારો, જાણકારી, આવડત, સારું વર્તન વગેરે શીખે છે. કે સોબત એવી અસર સામાજિકરણને સચોટ રીતે વ્યક્ત કરે છે. કે જેવો સંગ તેવો રંગ, કે જ્યારે બાળકને સારા મિત્રો મળી જાય અથવા સારું મિત્ર જૂથ મળી જાય
तो सारी टेव विचारों जानकारी आवड़त सारू वर्तन वगैरह सीखे छे। पण जो खराब मित्र जो थाई जाए तो के धूम्रपान खोटा विचारों खोटी संगत खोटी आवड़त एटले के वगैरह प्रकारनू सीखे छे। एटले के कहे के सोबत एवी असर एटले के सामाजिकरण ने सचोट रीते व्यक्त करे छे के जेवू मित्र जूथ एवा तमारा विचारों आपणी समकक्ष सचोट रीते व्यक्त थता होय छे। तो आ हतुं आपणुं मित्र जूथ। ત્યારબાદ આપણે વાત કરીએ શાળા, કે શાળા એ ઔપચારિક વ્યવસ્થા છે, તેમાં ચોક્કસ પાઠ્યક્રમ હોય છે, તેના સંદર્ભમાં વિદ્યાર્થીનું સામાજિકીકરણ થાય છે। શાળા બાળકને કેટલાક પાયાના કૌશલ્યો અને વિવિધ વિષયોનું જ્ઞાન આપે છે। કે શાળા કેવું છે ઔપચારિક રીતે કે બાળકનો સર્વાંગી વિકાસ કરવામાં એની સમકક્ષ અલગ અલગ બુક્સ પાઠ્યક્રમ અલગ અલગ સંદર્ભમાં વિદ્યાર્થીનું સર્વાંગી વિકાસ થાય છે, સામાજિકીકરણ થાય છે એનું। શાળામાં બાળકને એના પાયાના કૌશલ્યો કે 0 થી માંડી અને એને અલગ અલગ વિષયોનું જ્ઞાન આપે છે, જેમાં શાળા સમાજની અર્થવ્યવસ્થા રાજ્ય વ્યવસ્થા સમાજ વ્યવસ્થા તેમજ અગત્યની સામાજિક સમસ્યાઓનો બાળકને પરિચય આપે છે। કે શાળામાં તમે જોશો કે બાળકને અલગ અલગ રીતે અર્થવ્યવસ્થા એટલે કે આપણા દેશની જે કંઈ અર્થવ્યવસ્થા છે કે કેટલી ગરીબી લો એટલે કે વસ્તીનું નિયંત્રણ ગરીબી બેકારી રાજ્ય વ્યવસ્થા તો કે પોલિટિક્સ ક્યાં કેવી રીતે ચૂંટણી યોજાય છે રાજ્યની કેવી સ્થિતિ છે તો કે બધું એમાં સમાજ વ્યવસ્થા તો કે સમાજમાં કેવા કેવા નીતિ નિયમો છે કેવા કાયદાઓ છે તો કે વગેરે સામાજિક સમસ્યાઓ છે તો કે બાળકને શું થાય છે તો કે પરિચય કરાવે છે। શાળાઓ ધંધાકીય તાલીમ આપે બાળકને વ્યવસાય ભૂમિકાઓ અને સામાજિક ગતિશીલતા માટે તૈયાર કરે છે। શાળા બાળકને એક સારી એવી એનામાં વ્યવસાયલક્ષી જે છે કે બાળકનો સર્વાંગી વિકાસ કરવામાં કે સારી એવી નોકરી મેળવે સારું એવું જ્ઞાન મેળવે તો કે એ પ્રકારની એનામાં ગતિશીલતા તૈયાર કરે છે। શાળા પાઠ્યેતર પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જુદા જુદા આચાર વિચાર અને મૂલ્યોવાળી વ્યક્તિઓની મુલાકાત કરાવી વિવિધ અનુભવ આપે છે। કે તમે જોશો કે બાળકને પાઠ્ય પુસ્તક સિવાય અલગ અલગ પ્રવૃત્તિઓ પણ એના મનમાં જુદા જુદા આચાર વિચારો અને કેવા કેવા મૂલ્યો એટલે કે અલગ અલગ પ્રકારના મૂલ્યો એટલે કે સારા સારા વ્યક્તિઓની મુલાકાત કરાવી અને અલગ અલગ પ્રકારના અનુભવ કરાવે છે। માનો કે આપણે જે સ્કૂલમાં અભ્યાસ કરતા હોય ત્યાં મહાન વ્યક્તિઓ આવે અલગ અલગ કે આપણે એની મુલાકાત કરાવે આપણે માર્ગદર્શન આપે કે જેથી કરીને આપણામાં અલગ અલગ પ્રમાણે છે તો કે આપણો વિકાસ કરવામાં મદદરૂપ થતા હોય છે। શાળા બાળકમાં સિદ્ધિ પ્રેરણા જાગૃત કરે છે જે આધુનિક સમાજના વિકાસ માટે ઘણી જરૂરી છે। આમ એક ઔપચારિક માધ્યમ તરીકે શાળા નવી પેઢીના સામાજિકકરણ માટે અગત્યનો ભાગ ભજવે છે। કે તમે જુઓ છો કે શાળા એક એવું માધ્યમ છે કે જેમાં ઔપચારિક માધ્યમ છે કે એમાં બાળકને સામે જ પૂરેપૂરું માર્ગદર્શન આપવામાં આવે છે, એની સામે જ ઔપચારિક રીતે બધી માહિતી આપવામાં આવે છે અને શાળા નવી એટલે કે નવી પેઢીના એટલે કે એક બાળકનું ભવિષ્ય કેવી રીતે બનાવવું એ સામાજિકકરણમાં એમાં અગત્યનો ભાગ ભજવે છે। કે શાળા બાળકનો સર્વાંગી વિકાસ ક્રમમાં ક્યારેય પાછું પડતું નથી। અધવચ્ચે શાળા છોડી દેનારા બાળકો માટે દ્વારા એટલે કે એના થતાં સામાજિકકરણના લાભથી વંચિત રહે છે। કે અધવચ્ચેથી જે બાળક શાળા છોડી દેશે તો એ બાળકનો શાળા દ્વારા થતા સામાજિકકરણના જે લાભ છે તો એનાથી એટલે કે વંચિત રહે છે। જ્યારે કોઈ વિદ્યાર્થી શાળાને અધવચ્ચેથી છોડી દે તો એ બાળકનો વિકાસ કરવામાં એને લાભ લેવામાં તો કે એમાંથી વંચિત રહી જાય છે। તો આ હતી આપણી શાળા। ત્યારબાદ આપણે વાત કરીએ સમૂહ માધ્યમ એટલે કે માસ મીડિયા।
कि 18मी સદીના અંતથી શરૂ કરીને આજ સુધી વિશ્વમાં અખબારો, સામયિકો એટલે કે પત્રો જેવા મુદ્રિત માધ્યમોનો અવિરત વિકાસ થતો રહ્યો છે. જ્યારે વર્તમાન સમયમાં ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન જેવા સાધનોએ માહિતી અને મનોરંજન પ્રાપ્ત કરવાની ત્વરિત અને અસરકારક સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. અખબાર, ફિલ્મો, રેડિયો, ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન જેવા સમૂહ માધ્યમોનો અંગ્રેજીમાં માસ મીડિયા તરીકે એટલે કે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં આપણે તેને પ્રત્યયના માધ્યમ તરીકે જાણીએ છીએ. આપણા સૌના સામાજિકરણ માટે માસ મીડિયા અસરકારક ભૂમિકા ભજવી રહી છે. વિવિધ પ્રકારની માહિતી પીરસીને આ માધ્યમો અબાલવૃદ્ધ સૌના જ્ઞાનમાં વધારો કરે છે. કે તમે જુઓ છો કે અબાલવૃદ્ધ કે જેને જ્ઞાન નથી તે પણ એની સાથે સાથે આપણા મંતવ્યો, માન્યતાઓ, વિચારો, આદર્શો વગેરે લોકો સમકક્ષ રજૂ કરીને તેમનું સામાજિકરણ કરી શકે છે. મુદ્રિત માધ્યમો સાક્ષર વ્યક્તિઓને અસર કરે છે. કે મુદ્રિત માધ્યમો કેવું કે વ્યક્તિઓ જે હાજર છે એને સાક્ષર રીતે અસર કરે છે. જ્યારે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ એટલે કે સાક્ષર એટલે કે નિરક્ષર અને દૂર નિવાસ કરતા લોકોને પણ અસર કરી શકે છે. કે દ્રશ્ય શ્રાવ્ય કેવા કે આપણી પાસે એટલે કે આઘા છે કે ચિત્ર દ્વારા પણ આપણે એને જોઈ શકાય છે અથવા એને લોકોને અસર કરી શકાય છે. માનો કે કોઈ વ્યક્તિ ગુમ થઈ ગયેલ છે તો તમે જુઓ છો કે એના પોસ્ટર અલગ અલગ જગ્યાએ લગાડવામાં આવે તો એ લોકોને શું થાય તો કે ત્યાં સુધી અસર કરે અથવા એને માહિતી મળી રહે. તો કે આ પ્રમાણે પણ આ સમૂહ માધ્યમ છે કે માસ મીડિયા છે તો કે આપણા જીવનમાં ઉપયોગમાં આવતા હોય છે. તમે સમૂહ માધ્યમનું તમે ચિત્ર જુઓ તો કે સંચાર માધ્યમોમાં ઇન્ટરનેટ, ટેલિવિઝન, રેડિયો, સામયિક, સમાચારપત્રો, સંચાર માધ્યમો સમાજ, સમુદાય, કુટુંબ, શાળા અને ધર્મસ્થાન. તો તમે જુઓ છો આ અલગ અલગ રીતે આ સમૂહ એટલે કે સમૂહ માધ્યમો જેમાં માસ મીડિયાના અલગ અલગ સંચાર માધ્યમો છે. ટેલિવિઝનના કાર્યક્રમો મનોરંજન સાથે જ્ઞાન આપે છે. ટેલિવિઝન દ્વારા જે થયેલી માહિતી, પ્રસંગો, વર્તન, વ્યવહારો વગેરે ઘણા લાંબા સમય સુધી યાદ રહે છે. બાળકો ટેલિવિઝનના કાર્યક્રમોથી વિશેષ પ્રભાવિત થાય છે. ટેલિવિઝન દ્વારા પ્રસારિત થતી જાહેરાતો વ્યક્તિઓને આધુનિક યુગમાં જુદી જુદી વસ્તુઓ અને સેવાઓના ગ્રાહક બનાવે છે. વર્તમાન સમયમાં ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પણ સામાજિકીકરણમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કે આપણે જોયું કે સામાજિક સમૂહ માધ્યમમાં આપણે અલગ અલગ રીતે જે કાંઈ આપણા રોજિંદા જીવનમાં આપણે જે કાંઈ ઉપયોગમાં લઈએ છીએ, ઇન્ટરનેટ, ટેલિવિઝન, રેડિયો, ટીવી, તો એમાં આપણે તમે જોશો કે અવનવી માહિતી આપણે મળે છે. તો એ અવનવી માહિતી આપણા જીવનમાં આપણે ઘણી એવી માહિતીઓ શું થાય છે તો કે આપણા જીવનમાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ કે માધ્યમો આપણને સમાજમાં રહેલા જુદા જુદા સમૂહ, સંસ્કૃતિઓ, સમસ્યાઓ, પ્રક્રિયાઓ વગેરે અંગે માહિતી અને સમજ પૂરી પાડે છે. તે દ્વારા વ્યક્તિઓનું સામાજિકીકરણ થાય છે. તો આપણે જોઈએ કે સામાજિકકરણના અન્ય વાહકો જેમાં કુટુંબ, મિત્ર જૂથ, શાળા, સંચાર માધ્યમો જેવા સામાજિકકરણના મહત્ત્વના વાહકો ઉપરાંત કેટલાક અન્ય વાહકોથી આપણે પરિચિત થઈએ. તો કે વ્યક્તિનું કાર્યસ્થળ સામાજિકકરણ કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. વ્યવસાય કે નોકરી માટે વ્યક્તિએ જુદા જુદા સ્થળોએ જવાનું હોય છે. કારખાનું, ઓફિસ, બજાર વગેરે સ્થળો પણ સામાજિકકરણની પ્રક્રિયામાં
મહત્વની ભૂમિકા ભજવે છે। આધુનિક ઔદ્યોગિક સમાજમાં શિક્ષણ અને વિજ્ઞાનના વિકાસને કારણે ખાસ કરીને શહેરોમાં પુરુષ અને સ્ત્રીઓમાં સામાજિકરણ ઝડપથી થાય છે। કે તમે જુઓ છો કે જે ડેવલપમેન્ટ કે જે વિકસિત અને વિકાસની જે પ્રક્રિયામાં જે શહેરો છે તેમાં કારખાનું, ઓફિસ, બજાર વગેરે જે ઓફિસ માટે કામ કરવા જતા હોય છે જે વ્યક્તિઓ, તેમાં શું થાય છે તો કે એની સામાજિકરણમાં, એના વિકાસમાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે। ત્યારબાદ જે સમાજમાં ઉદ્યોગો, શિક્ષણ અને વિજ્ઞાન ખૂબ જ પ્રમાણમાં વિકાસ પામે છે તેવા શહેરોમાં પુરુષો અને સ્ત્રીઓમાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે। માનવી સામાજિક પ્રાણી છે એ હકીકતને સમજવા માટે આ પ્રકરણમાં આપણે સંસ્કૃતિ અને સામાજિકરણને સમજવાનો પ્રયત્ન કર્યો। જૈવિક વ્યક્તિનું સામાજિક વ્યક્તિ તરીકે રૂપાંતર કરતી સામાજિકરણની પ્રક્રિયા અને મુખ્ય એજન્સીઓ જેવી કે કુટુંબ, પડોશ જૂથ, શાળા, મિત્ર જૂથ, સંચાર માધ્યમો જેમાં આપણે ઇન્ટરનેટ, ટેલિવિઝન, અલગ અલગ માધ્યમો જોયા કે જેમાં રેડિયો, સમાચારપત્ર, સામયિકો વગેરે માધ્યમોની માહિતી મેળવી માનવીના સર્વાંગી સામાજિકરણમાં સમાજની વિવિધ સંસ્થાઓની ભૂમિકા અગ્રગણી રહી છે। આ બધી જ સામાજિક સંસ્થાઓની માહિતી હવે પછીના એકમમાં આપણે મેળવીએ। તો યુનિટ નંબર 5માં આપણે જે સામાજિક સંસ્કૃતિ અને સામાજિકરણની જે આપણે માહિતી મેળવી કે અલગ અલગ સામાજિકરણના માધ્યમોથી જે આપણે એજન્સીઓની માહિતી મેળવી એ પણ આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે। તો આપણો પાર્ટ નંબર 3 પણ આપણે અહીંયા પાર્ટ નંબર 2 પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ। તો આ વિડીયોને આપણે શાંતિથી જોવો, વિચારો, સમજો કે જેથી કરીને આપણે આવનારી પરીક્ષામાં ઉપયોગમાં આવે। થેન્ક યુ ફોર હેવ એ નાઇસ ડે। આભાર।